नमस्कार दर्शक मित्रों, इवनिंग न्यूजमां हूं क्रीना शाह आपनो स्वागत करू छू। समाचार नी शुरुआत करीशू मुख्य समाचार थी। अविश्वास प्रस्ताव नी चर्चा दरमियान राहुल गांधी ना सरकार पर तीखा प्रहार, जीएसटी भाववधाराना अने राफेल सहित ना मुद्दाओ पर कर्या आक्षेपो। पोताना भाषण बाद राहुल गांधी मळ्या प्रधानमंत्री ना गळे, प्रधानमंत्रीए पण थाबड़ी पीठ। राफेल डीलना मुद्दा पर राहुल गांधी आक्षेपो बाद रक्षामंत्री निर्मला सीतारमणे पण आप्यो वळतो जवाब। संसद में रजू कर्या राफेल डील ने लगता जरूरी दस्तावेजों, फ्रेंच सरकारे पण आपी आधिकारिक स्पष्टता। गृहमंत्री राजनाथ सिंहे गृह में करी विपक्ष की निंदा, सौथी विश्वसनीय नेता पर अविश्वास प्रस्ताव ने गणाव्यो दुर्भाग्यपूर्ण, टोळाओ द्वारा थती हत्या सहित आंध्र प्रदेश प्रश्नों मुद्दे बोलता गृहमंत्री। दक्षिण गुजरात में वरसाद जोर यथावत, डांगनी अंबिका और खापरी नदी बे कांठे, तंत्र साबदू। नवसारी, डांग, वलसाड वगैरह विस्तारों में मेघ मन मूकीने वरस्यो। उत्तर और मध्य गुजरात में पण थई सारा वरसाद की शुरुआत। आज अमदावाद में मेघराजा की जोरदार एंट्री, वरसाद माटे आतुर लोगों में प्रसरी खुशी की लहर। शहर विविध विस्तारों में मेघराजा मन मूकीने वरसता नीचाणवाड़ा विस्तारों में भराया पानी। कच्छना अदाणी मुंद्रा पोर्ट खाते देश सौ प्रथम कंटेनर स्केनर और मोबाइल स्केनर लोकार्पण। आधुनिक टेक्नोलॉजी की सज्ज आ कंटेनर द्वारा अटकावी शकाशे दाण चोरी, साथ ज कस्टम विभाग की कामगिरी बनी सरल और झड़पी। सोशियल मीडिया की अफवाह पगले थनारी हिंसा ने रोकवा व्हाट्सएप ने वधु कड़क पगला लेवा सरकारे कर्यो आदेश, पगला नहीं लेवाय तो व्हाट्सएप विरुद्ध थई शके छे कार्यवाही। समाचार विगतवार जोईशू। विपक्ष द्वारा करवामां आवेला अविश्वास प्रस्ताव पर आजे लोकसभामां चर्चा करवामां आवी। महत्वनुं छे के चौमासु सत्रना प्रथम दिवसे एटले के 18 जुलाईए संसदमां विपक्ष तरफथी अविश्वास प्रस्ताव टीडीपी सांसद के श्रीनिवासे रजू कर्यो हतो, जेने लोकसभा अध्यक्षे सुमित्रा महाजने आ प्रस्तावने मंजूर कर्यो हतो। त्यारे आजे लोकसभामां थयेली चर्चाओ विशे जाणीए आ रिपोर्टमां। देशभर में जेना पर सौनी नजर हती तेवा अविश्वास प्रस्ताव पर आज लोकसभा में चर्चा करवामां आवी। मोदी सरकार विरुद्ध करवामां आवेला अविश्वास प्रस्ताव ने लई चर्चा दरमियान जयरे कांग्रेस अध्यक्ष राहुल गांधीए सरकार पर नोटबंदी, पेट्रोल डीजल नो भाव वधारो, युवकों ने रोजगारी, महिला सुरक्षा, जीएसटी जेवा मुद्दे प्रहारो कर्या हता। तेमणे राफेल डील ने लईने केटलाक आक्षेपो कर्या हता। राहुल गांधीए पोताना संबोधन में खुद ने शिवभक्त और हिंदू गणाव्या छे। प्रधानमंत्री, बीजेपी और आरएसएस का बहुत आभारी हूं, इन्होंने मुझे कांग्रेस का मतलब समझाया कि इन्होंने मुझे हिंदुस्तानी होने का मतलब सिखाया। हिंदुस्तानी का मतलब चाहे तुम्हें कोई भी कुछ कह दे, तुम्हारे खिलाफ कोई भी कर दे, झूठी बात बोले, गाली दे, लाठी मारे, तुम्हारे दिल में उसके लिए प्यार होना चाहिए। ये आपने नरेंद्र मोदी जी और बीजेपी आरएसएस ये आपने मुझे सिखाया। अंदर से धन्यवाद करना चाहता हूं कि आपने मुझे मेरा धर्म सिखाया, आपने मुझे शिव जी का मतलब समझाया और आपने मुझे हिंदू होने का मतलब समझाया। इससे बड़ी बात हो ही नहीं सकती है और इसके लिए मैं आपका धन्यवाद करता हूं। राफेल डील पर रक्षा मंत्री निर्मला सीतारमणे कांग्रेस अध्यक्ष राहुल गांधी आक्षेपो पायाभिहोणा गणाव्या हता। आ अंगे रक्षा मंत्रीए कह्युं कि मारी पासे ते समयना रक्षा मंत्री एके एंटनीना सहीवाळो दस्तावेज छे। वधुमां तेमणे कह्युं कि भारतीय मीडिया हाउसने आपेला इंटरव्यूमां फ्रांसना राष्ट्रपतिए कोईने पण आ डील विशे माहिती आपवानी ना पाडी हती। Mentioning the defense minister's statements referred to me and thank you for giving me this opportunity. On the secrecy clause, I'd like to show it before you and I've submitted it for your consideration. Yes. It's an agreement which was signed
During the previous government, in the year 2008, 25th January 2008, Agreement of Secrecy, which is an umbrella agreement, which was signed by the then Honorable Defence Minister, A.K. Antony. સંસદ સ્થગિત થયા બાદ ફરીથી ભાષણ શરૂ કરતા રાહુલ ગાંધીએ કહ્યું હતું કે કેટલાક દિવસો પહેલા એક નવી જુમલા સ્ટ્રાઇક થઈ હતી, ટેકાના ભાવની જુમલા સ્ટ્રાઇક. તેઓ ખેડૂતોને જણાવવા માંગે છે કે ટેકાના ભાવમાં વડાપ્રધાને તેમને 10,000 કરોડ રૂપિયાનો ફાયદો આપ્યો છે, જ્યારે કર્ણાટકની સરકારે ખેડૂતોને 34,000 કરોડ રૂપિયાનો ફાયદો કર્યો છે. અવિશ્વાસ પ્રસ્તાવ પર કોંગ્રેસ અધ્યક્ષ રાહુલ ગાંધીના ભાષણ બાદ એક અવિશ્વસનીય નજારો પણ જોવા મળ્યો. રાહુલ ગાંધી તેમની જગ્યા ઉપરથી ઉઠી અચાનક પ્રધાનમંત્રી મોદી પાસે જઈ તેમને ગળે મળ્યા. જોકે જ્યારે રાહુલ ગાંધી જવા માંડ્યા ત્યારે મોદીએ તેમને પાછા બોલાવી તેમની પીઠ થાબડી હતી. કેન્દ્રીય ગૃહમંત્રી રાજનાથસિંહે જણાવ્યું કે અમે ડોક્ટર મનમોહનસિંહના કાર્યકાળ દરમિયાન ક્યારે પણ અવિશ્વાસનો પ્રસ્તાવ લાવવાની કોશિશ નથી કરી. 15 વર્ષ બાદ અવિશ્વાસ આવ્યો છે. વધુમાં તેમણે જણાવ્યું કે મોબ લિંચિંગની ઘટના ખૂબ જ દુર્ભાગ્યપૂર્ણ છે. અમે રાજ્ય સરકારને કહ્યું છે કે તેનાથી નીકળવા માટે કડક પગલાં લે. મોબ લિંચિંગ કી સ્વતંત્ર ભારત કે ઇતિહાસ મેં સબસે બડી ઘટના આજી કભી હુઈ હૈ તો 1984 મેં હુઈ હૈ 1984 મેં હુઈ હૈ. અધ્યક્ષ મહોદયા, યે કહા જાય ઇસ દેશ કે નેતા કે દ્વારા યે કહા જાય. આજ ઓ લોગ માબ લિંચિંગ કો લેકર હમ લોગોં કો પાઠ પઢા રહે હૈં. માબ લિંચિંગ કો કૈસે રોકા જાય? આજ ભી સિખ સમુદાય કે પરિવારો કી ક્યા હાલત હૈ વો મેં દેખતા હું મુજસે જબ લોગ યહાં પર મિલતે હૈં. और मैं यह भी उनको यकीन दिलाना चाहता हूं कि हम उन्हें पूरी तरह से जस्टिस दिला के ही दम रहेंगे. તો આ તરફ આંધ્રપ્રદેશને વિશેષ દરજ્જો આપવાના મુદ્દે બોલતા રાજનાથસિંહે કહ્યું હતું કે કેન્દ્ર સરકાર આંધ્રપ્રદેશ પુનઃરચના કાયદાના પાલન કરવા બદલ કટિબદ્ધ છે. સમાજવાદી પાર્ટીના વરિષ્ઠ નેતા મુલાયમસિંહે પણ ખેડૂતોના તથા બેરોજગારના મુદ્દે સરકાર સામે આકરા પ્રહાર કર્યા હતા. બ્યુરો રિપોર્ટ, દૂરદર્શન સમાચાર, અમદાવાદ. રાહુલ ગાંધીના રાફેલ ડીલ અંગેના આક્ષેપો બાદ ફ્રાન્સ તરફથી પણ આધિકારિક નિવેદન આવી ચૂક્યું છે, જેના અંતર્ગત ભારત સાથે થયેલા 2008ના સિક્યોરિટી એગ્રીમેન્ટ મુજબ સુરક્ષાને લગતી સંવેદનશીલ માહિતી સુરક્ષિત તેમજ ગોપનીય રાખવાનો કરાર કરેલ છે. આ ઉપરાંત ફ્રાન્સના રાષ્ટ્રપતિએ 9 માર્ચ 2018ના રોજ એક મીડિયા ઇન્ટરવ્યુમાં જણાવ્યું હતું કે આ ડીલ સંવેદનશીલ હોય તેની બધી જ વિગતો જાહેર કરી શકાય તેમ નથી. છેલ્લા 12 કલાકમાં ઉત્તર ગુજરાતમાં મેઘરાજાએ પધરામણી કરતા લોકોમાં ખુશીની લહેર આવી છે. ચાતક નજરે લોકો વરસાદની રાહ જોઈ રહ્યા હતા, ત્યારે સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મામાં 3.5 ઇંચ, ઈડરમાં 3.5 ઇંચ, જ્યારે વડાલિયામાં 2.5 ઇંચ વરસાદ નોંધાયો છે. અરવલ્લી જિલ્લામાં પણ મેઘરાજા પધાર્યા છે. ભિલોડામાં 4.25 ઇંચ, ધનસુરામાં 4.5 ઇંચ, બાયડ અને મોડાસામાં 3 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. વરસાદના કારણે લાખરે જળાશયમાંથી 3,000 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે, જેથી બાયડ તાલુકાના લાખરે, ધીરપુર, ડેમાઈ, વાંટડા અને કાવડ ગામને સાવચેત રહેવા જણાવ્યું છે. પાટણ જિલ્લામાં સિદ્ધપુરમાં 1.25 ઇંચ, પાટણ સરસ્વતીમાં 1 ઇંચ વરસાદ થતાં ખેડૂતો ખુશ થયા હતા. મહેસાણાના બેચરાજીમાં 2.40 ઇંચ, કડીમાં 1.5 ઇંચ, સતલાસણમાં 1.25 ઇંચ વરસાદ થયો છે. દાહોદમાં પણ મેઘરાજાએ ગાજવીજ સાથે પધરામણી કરતા દાહોદના નદીનાળા ભરાયા છે અને રસ્તા ઉપર પાણી ફરી વળ્યું છે. લોકો અઠવાડિયાથી વરસાદની રાહ જોઈ રહ્યા હતા અને વરસાદ થતાં ખેડૂતોની વાવણીને જીવતદાન મળ્યું છે. બનાસકાંઠા જિલ્લાના દાતામાં છેલ્લા 24 કલાકમાં 146 મિલીમીટર, ખેડામાંના મહેમદાબાદમાં 138 મિલીમીટર, ડાંગ જિલ્લાના વઘઈમાં 134 મિલીમીટર, પંચમહાલના શહેરમાં 130 અને નવસારીના ખેર તાલુકામાં 112 મિલીમીટર વરસાદ નોંધાયો છે. આણંદ જિલ્લામાં મોસમનો કુલ વરસાદ 3,429 મિલીમીટર, બોરસદમાં 522 મિલીમીટર, જ્યારે ઉમરેઠ તાલુકામાં સૌથી ઓછો 283 મિલીમીટર નોંધાયો છે. આજે મોડી સાંજે અમદાવાદમાં મેઘરાજાની જોરદાર એન્ટ્રી થતા ઘણા લાંબા સમયથી વરસાદની રાહ જોઈ રહેલા શહેરીજનોમાં ખુશીની લહેર છવાઈ હતી. શહેરના વિવિધ વિસ્તારોમાં મેઘરાજા મન મૂકીને વરસતા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે.
गुजरात के काफी जिलों में बारिश होने के बाद आज अहमदाबाद में भारी बारिश हो रही है। आप देख सकते हैं मेरे पीछे काफी ट्रैफिक भी जाम है, कई गाड़ियां हैं जो कतार में लगी हैं, ट्रैफिक काफी धीमा हो गया, रोड पर पानी भरा हुआ है। अहमदाबाद के कई ऐसे विस्तार भी हैं जहां पर पानी भर आया है, हाटकेश्वर मणिनगर जैसे इलाकों में पानी कई जगहों पर रस्तों में आ गया है, ट्रैफिक काफी स्लो नजर आ रहा है, लेकिन फिर भी बारिश आने से लोगों ने राहत की सांस ली है। मेघना देवगिरी, न्यूज अहमदाबाद। ગુજરાતના તમામ જિલ્લાઓમાં લગભગ વરસાદ આવી ગયો છે। અત્યાર સુધી બાકી રહેલ ઉત્તર ગુજરાતમાં પણ ગઈકાલથી વરસાદ ચાલુ છે, ત્યારે હવામાન વિભાગની આગાહી પ્રમાણે આગામી 24 કલાક દરમિયાન દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની સંભાવના છે, તો બંગાળની ખાડીમાં સર્જાયેલ લો પ્રેશરને કારણે ઉત્તર ગુજરાતમાં સારો વરસાદ પડવાની સંભાવના છે। હવામાન વિભાગના ડિરેક્ટર જયંતા સરકારે જણાવ્યું હતું કે અમદાવાદમાં પણ હરવળ વરસાદ ચાલુ રહેશે। हमारे फोरकास्ट के मुताबिक हैवी टू हेवी रेनफॉल साउथ गुजरात में भी हुआ है, ईस्ट सेंट्रल गुजरात एंड नॉर्थ गुजरात में भी हुआ है। अभी एक साइक्लोनिक सर्कुलेशन जो कल साउथ गुजरात एंड एडजोइनिंग एरियाज में था ऊपर शिफ्ट होके अभी साउथ ईस्ट राजस्थान एंड एडजोइनिंग नॉर्थ गुजरात के ऊपर है, एंड कल जो लो प्रेशर एरिया मध्य प्रदेश के ऊपर था, सेंट्रल मध्य प्रदेश के ऊपर था, अभी वो वीक हो गया। નવસારી જિલ્લાના ગણદેવી તાલુકાના અંબેટા દેસાડ રોડ પરથી ડુબાવ નાળા પરથી પસાર થઈ રહેલી ફોર વ્હીલર ગાડી તણાઈ ગઈ હતી। મળેલી માહિતી મુજબ કારમાં એક વ્યક્તિ હાજર હતી, જેનું દુર્ઘટના સ્થળ પર જ મોત નિપજ્યું હતું। ઘટના બન્યા બાદ બિલીમોરા ફાયર જવાનો તેમજ તંત્ર ઘટના સ્થળે પહોંચ્યા હતા। એનડીઆરએફની છઠ્ઠી બટાલિયને બચાવ બાદ રાહત કામગીરી પણ શરૂ કરી દીધી છે, જેમાં છેલ્લા બે દિવસમાં સૌરાષ્ટ્રના પૂર વિસ્તારમાં ઘણા મેડિકલ કેમ્પ યોજાયા હતા। લગભગ 2000 જેટલા લોકોને તબીબી સુવિધાઓ પહોંચાડવામાં આવી હતી, ઉપરાંત પીવાના પાણીના પેકેટોનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું। સોશિયલ મીડિયા પર અફવાઓને કારણે ટોળાઓ દ્વારા થતી હત્યાઓની ઘટનાઓ પ્રત્યે સરકારે ગંભીરતા દાખવતા 3 જુલાઈ 2018 રોજ વોટ્સએપને વધુ સતર્કતા દાખવા પત્ર લખ્યો હતો, જેનો વોટ્સએપે હકારાત્મક પ્રતિભાવ આપ્યો હતો। પરંતુ ત્યારબાદ પણ બિદરમાં એક સોફ્ટવેર એન્જિનિયરની ટોળા દ્વારા હત્યા થતા ફેક ન્યૂઝ મામલે લોકોમાં હજી રોષની લાગણી જોવા મળી રહી છે, જેના પગલે સરકારે વોટ્સએપને ફેક ન્યૂઝ બાબતે વધુ કડક પગલાં ભરવા વિનંતી કરી છે, તેમજ આ માધ્યમ પર જવાબદારીપૂર્વક પગલાં નહીં ભરાય તો કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે તેવું પણ એક અખબારી યાદીમાં જણાવ્યું હતું। નવસારી જિલ્લામાં છેલ્લા એક અઠવાડિયાથી સતત વરસાદના પગલે જિલ્લાની નદીઓ ગાંડીતુર બની હતી અને નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા, જેમાંથી અમુક લોકોને એનડીઆરએફની ટીમ દ્વારા બહાર કાઢવામાં આવ્યા હતા। નીચાણવાળા વિસ્તારોમાં પાણીના ભરાવાને કારણે લોકોની ઘરવખરી સહિતનો સામાન પણ પૂરમાં તરાઈ ગયો હતો। પાણી ઓસરતા પ્રદેશ ભાજપના મહામંત્રી ભરતસિંહ પરમાર, ગણદેવીના ધારાસભ્ય નરેશભાઈ પટેલ તેમજ જિલ્લા કલેક્ટર સહિતના લોકોએ છેલ્લા 12 દિવસથી સંપર્ક વિહાણા બનેલા ગણદેવી તાલુકાના ઘોળ ગામમાં મુલાકાત લઈ ગામના લોકોને રાહત સામગ્રીનું વિતરણ કર્યું હતું। ગણદેવીના ઉંડાચ ગામે લુહાર ફળિયામાં 150 જેટલા પરિવારોની ઘરવખરી પૂરમાં વહી જતા નવસારીની સામાજિક સંસ્થા સ્નેહ હેતુ ચેરિટેબલ ટ્રસ્ટ અને ભાજપ દ્વારા ચોખા, દાળ અને તાડપત્રી આપવામાં આવ્યા હતા। પાણીની સમસ્યા આખા ગુજરાતમાં હવે પૂરી થઈ છે, એની સાથે સાથે દક્ષિણ ગુજરાતમાં, ખાસ કરીને નવસારીમાં અને એમાંય આ વિધાનસભા ક્ષેત્રમાં કેટલાક ગામો સંપર્ક વિહોણા હતા છેલ્લા 8-10 દિવસથી। આજે ધોલ ગામમાં પણ એટલા માટે જ આવ્યા છે કે મચ્છરદાની, બ્લેન્કેટ, કીટ્સ એનું વિતરણ પણ ભારતીય જનતા પાર્ટી દ્વારા થશે। સરકારના ભાગે પણ જે કામ હશે એ અમે ચોક્કસ રજૂઆત કરીને આ વિસ્તારનું કામ પૂરું કરીશું। 150 જેટલા કુટુંબોમાં ઘરે ઘર પાણી 2-3 દિવસ રહ્યા છે,
घर वकरी पण ज्यारे घर में रह नहीं होय एवा कुटुंबों ने आज नवसारी थी स्नेह सेतु अने अमारा भारतीय जनता पार्टी द्वारा आ कुटुंबों ने नानी मोटी किट्स आपवी जोईए ए भावना थी अमे बधा लोको अहींया आवेला छे भारतीय जनता पार्टी ना कार्यकर्ताओ। भारतीय जनता पार्टी ना नेजा हेठळ आजरो स्नेह सेतु चेरिटेबल ट्रस्ट द्वारा जे वरसाद में गरीबों ने तकलीफ पड़े छे एना संदर्भे एक एक ताड़पत्री अने अनाजनु वितरण करवामां आव्युं। आ कार्यक्रम में भारतीय जनता पार्टी ना कार्यकरो खूब मोटी संख्या में उपस्थित रह्या। ભાવનગરના સર્કિટ હાઉસ ખાતે લોકોના પડતર પ્રશ્નો અને ફરિયાદ અંગેની સમીક્ષા બેઠક મંત્રીશ્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાના અધ્યક્ષસ્થાને યોજવામાં આવી હતી। આ બેઠકમાં પાણી પુરવઠા, પીજીવીસીએલ, આંગણવાડી, રોડ રસ્તા હાઈવે, ગોગા દરિયાનો પાયો તૂટી જવા સંબંધે શાળા હાઈસ્કૂલના પ્રશ્નો, શેત્રુંજી ડેમ, ડાબા કાંઠાની કેનાલ રિપેર કરવા સહિતના પ્રશ્નો રજૂ થયા હતા। મંત્રીશ્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ આ સમીક્ષા બેઠકમાં અધિકારીઓને જણાવ્યું હતું કે જિલ્લાના પ્રશ્નો જિલ્લા કક્ષાએ જ ઉકેલ લાવવા અને નીતિ વિષયક પ્રશ્નો બાબતે રાજ્ય સરકારને દરખાસ્ત કરવા અધિકારીઓને સૂચના આપી હતી। આ બેઠકમાં જિલ્લા કલેક્ટર, ડીડીઓ, જિલ્લા પોલીસ વડા, મ્યુનિસિપલ કમિશનર સહિત સંબંધિત વિભાગોના અધિકારીઓ હાજર રહ્યા હતા। ગુજરાત રાજ્યના રમતગમત વિભાગના સહકારથી ખેડા જિલ્લાના વડામથક નડિયાદ ખાતે આવેલ જિલ્લા રમતગમત સંકુલ ખાતે લકવાગ્રસ્ત એટલે કે દિવ્યાંગ એથ્લેટિક્સ માટેનો રાષ્ટ્રીય કક્ષાનો કેમ્પ યોજાયો હતો। આ રાષ્ટ્રીય એથ્લેટિક કેમ્પમાં સમગ્ર ભારતના વિવિધ પ્રદેશો જેવા કે ગુજરાત, કર્ણાટક, દિલ્હી, રાજસ્થાન, કેરળ સહિત અન્ય રાજ્યોના દિવ્યાંગો 100, 200, 400 મીટર દોડ, બરછી ફેંક, લાંબી કૂદ જેવી રમતોમાં ભાગ લેવાના છે। 8 ઓગસ્ટથી શરૂ થનારી આ આંતરરાષ્ટ્રીય એથ્લેટિક સ્પર્ધામાં ભાગ લેવા માટે આ યુવક યુવતીઓને નડિયાદ ખાતે આંતરરાષ્ટ્રીય કક્ષાનું કોચિંગ આપવામાં આવી રહ્યું છે, જેમાં ગુજરાત રાજ્યના 3 અને અન્ય પ્રદેશોના 7 કુલ 10 દિવ્યાંગ એથ્લેટિક્સ ભારત તરફથી રમવા માટે આંતરરાષ્ટ્રીય કક્ષાએ જઈ રહ્યા છે, ત્યારે આશા છે કે તેઓ ભારતનું નામ રોશન કરશે। જુદા જુદા રાજ્યોમાંથી 10 ખેલાડીઓ અત્યારે આવેલ છે અને 17 જુલાઈથી 4 ઓગસ્ટ સુધી નેશનલ કેમ્પનું આયોજન અત્રે રમત સંકુલ નડિયાદ ખાતે કરવામાં આવેલ છે અને ભારતની ટીમ આગામી 5 ઓગસ્ટથી 12 ઓગસ્ટ દરમિયાન સ્પેન બાર્સિલોના ખાતે ભાગ લેનાર છે, જ્યાં સીપી વર્લ્ડ ગેમનું આયોજન વર્લ્ડ સ્પોર્ટ્સ ફેડરેશન દ્વારા કરવામાં આવેલ છે। ગુજરાત મેં નડિયાદ મેં ઇન્ડિયા સેરેબલ પાલ્સી કેમ્પ મેં ટ્રેનિંગ કે લિયે હૈ જિસકે થ્રુ હમકો ભારત સરકાર ઓર સીપીએસઆઈ ઇન્ડિયા સે બહોત મદદ મિલી હૈ ઓર સીપીએસઆઈ ઇન્ડિયા હમારી ભારત કી ટીમ કો સીપી વર્લ્ડ ગેમ્સ સ્પેન મેં બાર્સિલોના મેં ખેલને કે લિયે પહેલી બાર ભેજ રહે હૈ ઓર હમારી પૂરી કોચિસ ઓર હમારે સારે પ્લેયર્સ બહોત ઉત્સાહિત હૈ ઓર આગે દેશ કે લિયે બહોત અચ્છા ખેલને વાલે હૈ ઓર હમારી પૂરી કોશિશ રહેગી કે હમ ઇન્ડિયા કે લિયે મેડલ જીત કે લાએ। પહેલી વાર વર્લ્ડ ગેમ્સમાં જાય છે અને હું એથ્લેટ છું, આ ગેમમાં અમને ગુજરાત સરકારે ખૂબ સહકાર આપ્યો છે, એમને આ કારણે અમે ખૂબ આભાર આપીએ છીએ, આભૂત આપ્યો છે। ઓર અભી હમ લોગ સેલેબ્રેટ પહોંચી વર્લ્ડ ગેમ મેં મતલબ પાર્ટિસિપેટ કરને જા રહે હૈ બાર્સિલોના અર્થમાં એ હમ લોગ પહેલો પહેલી વાત પ્રતિનિધિત્વ કરને કે લીએ બાર્સિલોના ઇસ દિન જા રહે હૈ और ये हमारा फर्स्ट मतलब इंटरनेशनल कॉम्पिटिशन है। સામાન્ય રીતે ચોમાસાની સિઝનમાં ગુજરાતમાં મોટાભાગના વિસ્તારોમાં સાપ દેખાતા હોય છે અને તેને કારણે સાપ ડંખના બનાવો પણ વધારે બનતા હોય છે, તેમાંથી બચવા માટે મોટે ભાગે આજે પણ દેશી પદ્ધતિનો ઉપયોગ કરવામાં આવે છે। જો વૈજ્ઞાનિક પદ્ધતિનો ઉપયોગ કરવામાં આવે તો ઘણા લોકોના જીવ બચી જાય। આવે સમયે ગભરાવા કરતા સાપ કરડે ત્યારે તુરંત 108ને કોલ કરવો જોઈએ, યોગ્ય સારવાર મળી રહેતા સાપના ઝેરથી બચી શકાય છે। સાથે જ આવા સમયે લોકો સાપને જોતા જ મારી નાખતા હોય છે, તેના કરતા સાપ પકડનાર એનજીઓને ફોન કરી બોલાવી લેવાથી પ્રકૃતિના નિયમોનું પણ પાલન થાય છે અને જીવનું જોખમ પણ રહેતું નથી। વિસ્તારની અંદર મુખ્ય 4 પ્રકારના ઝેરી સાપ જોવા મળે છે અને જ્યારે એ 4 પ્રકારના ઝેરી સાપ કરડે ત્યારે માણસની જાનમાલની હાનિ થતી હોય તો એવા સમયે સૌથી પહેલા જે જગ્યાએ સાપ કરડ્યો છે તુરંત જ 108ને ફોન કરીને બોલાવી લેવાથી 108માં એન્ટી સ્નેક વેનમની સારવાર માટેના સાધનો છે તો એ લોકો એની સારવાર કરી શકશે।
નેચર હેલ્થ ફાઉન્ડેશન વલ્લભ વિદ્યાનગર એ વાઇલ્ડ એનિમલને રેસ્ક્યુ કરવાનું અને રિહેબિલેશન પ્રોગ્રામ પર કામ કરી છે. વર્ષ દરમિયાન 3,000 થી લઈ અને 5,000ની વચ્ચે એવરેજ આંકડો આવતો હોય છે. હવે આ વન્યજીવોને બચાવી અને એમને સુરક્ષિત સ્થળે મૂકવાની કામગીરી કરતા હોય છે. પેટ્રોલ ડીઝલના ભાવને ત્રિમાસિક અને છ માસિક કરવા તેમજ જીએસટીમાં સમાવેશ કરવા સહિત કુલ 8 માંગણીઓને લઈ આજરોજ ટ્રાન્સપોર્ટની દેશવ્યાપી હડતાલ થઈ ચૂકી છે. દેશવ્યાપી હડતાલના પગલે સુરત ટ્રાન્સપોર્ટ પણ સંપૂર્ણપણે ઠપ થઈ ગયું છે. આ હડતાલને પગલે લગભગ 1 કરોડ જેટલા ટ્રકોના પૈડા થંભી ગયા છે. આ અંગે ટ્રાન્સપોર્ટ અને સરકાર વચ્ચે બેઠક મળી હતી, જોકે બેઠક મળવા છતાં ટ્રાન્સપોર્ટની માંગણીઓ સ્વીકારવામાં આવી ન હતી, જેથી ઓલ ઇન્ડિયા ટ્રાન્સપોર્ટ એસોસિએશન દ્વારા અચોક્કસ મુદતની હડતાલનું એલાન કરવામાં આવ્યું છે. ટ્રક હડતાલને પગલે મોરબીના સિરામિક તેમજ ઘડિયાળ ઉદ્યોગને પણ મોટી અસર થઈ છે. પાંચ હજાર ટ્રકો થંભી ગયા છે અને 16,000 ખાલી ડ્રાઈવર કન્ડક્ટરના રોજીરોટી અબડાઈ ગઈ છે અને મજૂર થઈને 50,000 માણસની ઉપર અત્યારથી અસર પડે. કદાચ આથી લાંબી આલશે તો આથી મોટું નુકસાન ઉદ્યોગને અને ટ્રાન્સપોર્ટ કરોડને મોટું નુકસાન ભોગવવામાં આવશે અને અમારી જે કંઈ માંગો છે એ નહીં ઉકેલે તો આથી પણ હડતાલ વધારે આવશે અને નુકસાન મોટું સરકારશ્રીને પણ ભોગવવાનું આવશે. દમણમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની યોજના અંતર્ગત જૂની ટેક્સીઓની જગ્યા પર નવી ટેક્સી શરૂ કરવામાં આવી છે. આ નવી 17 જેટલી ટેક્સીને વાપીથી દમણ વચ્ચે શરૂ કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે અત્યાર સુધી કેન્દ્ર શાસિત પ્રદેશોમાં જૂની ટેક્સી ચલાવવામાં આવતી હતી, જેનાથી પ્રવાસીઓને પરેશાનીનો સામનો કરવો પડતો હતો, પરંતુ સરકારની યોજનાના આધારે હવે જૂની ટેક્સીઓના બદલે નવી ટેક્સીઓ શરૂ કરવામાં આવી છે, જેમાં પ્રવાસીઓ માત્ર 30 રૂપિયાના ભાડામાં વાપીથી દમણ સુધી મુસાફરી કરી શકે છે. નવી ટેક્સીનો શુભારંભ આરટીઓના ટ્રાન્સપોર્ટ સેક્રેટરી અને ડેપ્યુટી ડિરેક્ટરના હસ્તે કરવામાં આવ્યો હતો. અભી તક જો અમારી ટેક્સીસ થી વો ડીઝલ મેં ચલ રહી થી પુરાની એમ્બેસડર્સ થી જો આઉટડેટેડ હો ગઈ થી કહીં ભી કભી ભી ખરાબ ભી હો સકતી થી. અભી એકદમ નઈ ટેક્સીસ હૈ, સભી એક હી કલર કોડિંગ મેં હૈ ઓર ઇકો ફ્રેન્ડલી હૈ, સીએનજી બેસ્ડ હૈ. એ સીએનજી ટેક્સી શરૂઆત કરને મેં એક મહત્વપૂર્ણ નજર હૈ, વો વાતાવરણ કો ભી પર્યાવરણ કો ભી વો સુરક્ષિત મેં રખને કા એક મોકા હૈ. ये सी एन जी टैक्सी वो क्लीन फ्यूल में चलता है, इसलिए क्या है हमारा दमन के लिए एक अच्छा बात है. आज 25-30 वर्ष की टैक्सी चलाओ तो वापी दमन अने हमने एवी इच्छा थी कि हमारी पोतानी टैक्सी थाई पण એ પરમિટ અમને આજ સુધી મળી નહીં હતી, પણ આ પ્રફુલ્લ પટેલ સાહેબ દમણમાં આવ્યા અને અમારે ગરીબ લોકોને મદદ કરી ને એમના તરફથી અમને જે પરમિટ મળી છે એમને એ બહુ બહુ વખાણવાલાયક છે. એમના આજે અમને સારી એવી રોજી તક મળી છે તો અમે બધા ખુશ છે, આજે આનંદમાં છે. અને આ સીએનજી ગાડી છે પ્લસ એસી ટેક્સી છે, પેસેન્જરને હવે કોઈ તકલીફ પડશે નહીં. આજે કચ્છના અદાણી મુંદ્રાપોર્ટ ખાતે દેશનું સૌ પ્રથમ અત્યાધુનિક કન્ટેનર સ્કેનરનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. મુંદ્રાપોર્ટ પર અગાઉ અનેકવાર સોના ચાંદી સહિતની દાણચોરી સામે આવી ચૂકી છે. મુંદ્રાપોર્ટ પર દર વર્ષે 45 લાખ કન્ટેનરનું પરિવહન થાય છે. આજે કેન્દ્ર સરકારના સીબીઆઈસીના સભ્ય અને ભારત સરકારના સ્પેશિયલ સેક્રેટરી અમિતા સુરીએ મુંદ્રાપોર્ટ પર કસ્ટમ વિભાગના દેશમાં પ્રથમ ડ્રાઇવ થ્રુ કન્ટેનર સ્કેનર અને મોબાઇલ કન્ટેનર સ્કેનરનું લોકાર્પણ કર્યું હતું. આજથી શરૂ કરવામાં આવેલ કન્ટેનર સ્કેનરથી માત્ર 36 સેકન્ડમાં કન્ટેનર સ્કેન થઈ શકે છે, તેમજ કન્ટેનરમાં લઈ જવામાં આવતો માલસામાન સ્કેન કરી દાણચોરીનો પર્દાફાશ થઈ શકે છે. અત્યાધુનિક ટેકનોલોજી સાથેનું કન્ટેનર સ્કેનર દાણચોરી અટકાવવામાં ઉપયોગી સાબિત થશે, સાથે જ તેનાથી સરકારની રેવન્યુમાં પણ વધારો થશે અને કસ્ટમ વિભાગની કામગીરી પણ સરળ અને ઝડપી બની જશે. ये जो कंटेनर स्कैनिंग की फैसिलिटी है इसमें हम कंटेनर्स को स्कैन करते हैं बिना खोले, ताकि हमें मालूम चल जाए कि उसके अंदर क्या गुड्स हैं. और उसके अलावा दूसरी फैसिलिटी जो है वो ड्राइव थ्रू कंटेनर स्कैनिंग फैसिलिटी है. इस फैसिलिटी में 36 सेकंड के अंदर एक कंटेनर स्कैन हो जाता है. ये बहुत हाई स्पीड सिस्टम है और इंडियन कस्टम्स का पहला कंटेनर स्कैनिंग फैसिलिटी है पूरे देश में. आ साथ ही समाचार समाप्त करिए. नमस्कार.